નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં હું તમને વાઇબ્રેશન પેક આપવાનો છું દોસ્તો। બહુ દિવસથી એક ફ્રેન્ડની કોમેન્ટ આવે છે, તો દોસ્તો વાઇબ્રેશન પેક હું તમને આપવાનો છું। અને દોસ્તો વાઇબ્રેશન પેકની જીપ ફાઇલ મેં ડિસ્ક્રિપ્શનની નીચે આપી દીધેલી છે મિત્રો, તો અહીંયા જઈને તમે એ જીપ ફાઇલને અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો। મીડિયા ફાઇલમાં કન્વર્ટ કરીને મેં એ જીપ ફાઇલ આપી છે મિત્રો, પણ એની પહેલાં તમને આ વિડીયોની અંદર પાસવર્ડ મળી જશે દોસ્તો। આ વિડીયોમાંથી પાસવર્ડ નીકાળીને તમારે એ જીપ ફાઇલમાં પાસવર્ડ નાખવાનો છે મિત્રો, તો એ જીપ ફાઇલ ઓપન થશે। અને બીજું દોસ્તો હું તમને બતાવી દઉં તો અહીંયા ભમરડો સોંગ મેં બે ત્રણ દિવસ પહેલાં અપલોડ કર્યો હતો વિડીયો, અને એ ફિલ્મ પ્રોજેક્ટ તમે કદાચ નહીં ડાઉનલોડ કરી હોય પણ એ પણ ડાઉનલોડ કરી લેજો। અહીં તો દોસ્તો મેં આખું પૂરું સોંગ તમને મિક્સિંગ કરીને આપ્યું છે, તો દોસ્તો એ ફિલ્મ પ્રોજેક્ટ પણ ડાઉનલોડ કરી લેજો। આગલો એક વિડીયો મારો બનાવેલો છે, તો દોસ્તો એ વિડીયો નહીં જોયો તો એ વિડીયો પણ જોઈ લેજો સાથે સાથે। તો દોસ્તો આ વિડીયોની અંદર હું તમને વાઇબ્રેશન પેક આપું છું, તો અહીંયાથી દોસ્તો આપણે વાઇબ્રેશન પેક અહીંયાથી સાંભળીશું પણ। તો ઓડિયો ક્લિપમાં જઈને માય ફાઇલ્સ, તો દોસ્તો અહીંયા માય ફાઇલમાં મારું વાઇબ્રેશન કરીને એક ફોલ્ડર બનાવેલું છે સિમ્પલી, તો દોસ્તો આ ફોલ્ડરને આપણે અહીંયા ઓપન કરીશું। તો અહીંયાથી હું દોસ્તો સાઉન્ડ ચેક સેમ્પલ, તો દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો ફર્સ્ટમાં છે આપણું સાઉન્ડ ચેક બાસ, અને બીજા નંબરમાં છે વાઇબ્રેશન। તો દોસ્તો વાઇબ્રેશનમાં આપણે જોવા જઈએ તો અહીંયા ઘણા બધા સેમ્પલ આપણને અહીંયા દેખાઈ રહ્યા છે, તો દોસ્તો આ સેમ્પલ હું તમને આપવાનો છું। તો દોસ્તો અહીંયાથી આપણે સેમ્પલો પહેલાં સાંભળીશું, તો હું તમને લોકોને અહીંયા સંભળાવી દઉં છું સેમ્પલો। સાઉન્ડ ટેસ્ટ। તો દોસ્તો હું અહીંયા વિડીયો બનાવી રહ્યો છું એટલા માટે તમને સાઉન્ડ ક્વોલિટી બરાબર સંભળાય નહીં, અને વાઇબ્રેશન બે છે એટલે થોડુંક તમને નોર્મલ અવાજ પણ સંભળાશે, પણ તમે જીપ ફાઇલ ડાઉનલોડ કરશો તો તમને પૂરા સેમ્પલો મળશે અથવા કે ક્વોલિટીમાં સેમ્પલો મળશે। તો અહીંયા આપણે જોઈશું મિત્રો, આમાં આટલા સેમ્પલો છે દોસ્તો, હું અહીંયા બધા સેમ્પલો તમને સંભળાવીશ તો વિડીયો લાંબો થશે ખૂબ જ। તો અહીંયા સાઉન્ડ ચેક બાજુવાળા ફોલ્ડરમાં આપણે જઈએ તો દોસ્તો અહીંયા આપણે સાઉન્ડ ચેક બાજુવાળા ફોલ્ડરમાં આવી ગયા છે, આમાં પણ આપણે થોડાક સેમ્પલો સાંભળીશું। તો DJ बाजी check। नाम बताओ, नाम बताओ। તો દોસ્તો તમે જોઈ શકો છો આમાં સાઉન્ડ ચેકના ઓલ સેમ્પલો મેં તમને આપી દીધા, યાની કે અહીંયા વાઇબ્રેશન પેકથી માંડીને તમને બધા સેમ્પલો મેં અહીંયા આપી દીધા છે મિત્રો। તો ડાઉનલોડ કરજો અને ચેનલને પણ જતાં સબસ્ક્રાઈબ કરી લેજો। આવા અવનવા વિડીયો મારી આ ચેનલ પર તમને જોવા મળશે મિત્રો। તો મળીશું કોઈ બીજા નેક્સ્ટ વિડીયોમાં મિત્રો।